હેલો, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. નીલમાધવ પબ્લિક સ્કૂલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છે ધોરણ 7નો કોમ્પ્યુટર વિષય અને એમાં જોઈશું યુનિટ 2 MS એક્સેસ પરિચય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને બધાને ખ્યાલ જ છે કે આ ચેપ્ટર આપણું અડધું ચાલી ગયું હતું. આપણે શરૂ કરીશું અહીંયાથી MS એક્સેસ શરૂ કરવું. MS એક્સેસ કેવી રીતના શરૂ થાય છે, બરાબર? MS એક્સેસ શરૂ કરવું ખૂબ જ સરળ છે. એક્સેસ શરૂ કરવા માટેની કેટલી ટોટલ 3 રીત છે. તો કઈ આપણે પહેલી રીત જોઈએ. સૌપ્રથમ સ્ટાર્ટ બટન ક્લિક કરી સર્ચ પ્રોગ્રામ્સ એન્ડ ફાઇલ્સ બોક્સમાં MS એક્સેસ ટાઈપ કરીને એન્ટર કી પ્રેસ કરો, બરાબર છે. હવે તમને બધાને ખ્યાલ હશે કે સ્ટાર્ટ બટન કઈ જગ્યાએ આવેલું છે, બરાબર? એના ઉપર ક્લિક કરવાનું છે, બરાબર છે. એ ઓપન થાય એટલે તમને ત્યાં નીચે આવું બોક્સ તમને ઓલરેડી દેખાશે. સર્ચ પ્રોગ્રામ્સ એન્ડ ફાઇલ્સ લખેલું છે અહીંયા. એમાં તમારે જે કંઈ પ્રોગ્રામ સર્ચ કરવો હોય એટલે કે શોધવો હોય, બરાબર, એનું નામ તમારે આ બોક્સમાં લખવાનું રહેશે, બરાબર છે. અહીંયા આપણે કયો પ્રોગ્રામ સર્ચ કરવાનો છે? MS એક્સેસ, બરાબર છે. તો આ બોક્સમાં આપણે લખીશું MS એક્સેસ, બરાબર. એટલું લખીને પછી એન્ટર કી પ્રેસ કરવાની છે, બરાબર. તો તમારું MS એક્સેસ શરૂ થઈ જશે. આ તે પહેલી રીત. પછી બીજી રીત છે ડેસ્કટોપ પર એક્સેસના શોર્ટકટ આઇકન. આ એક્સેસનો શોર્ટકટ આઇકન છે, બરાબર છે. એના ઉપર તમે ડબલ ક્લિક કરશો તો પણ એક્સેસ શરૂ થઈ જશે, બરાબર છે. ડેસ્કટોપ જે હોય છે આપણું, બધાને ખબર જ છે કે ડેસ્કટોપ કોને કહેવામાં આવે છે. એ ડેસ્કટોપ ઉપર તમે એક્સેસનું શોર્ટકટ બટન આવું ચાવીવાળું તમને દેખાશે. એના ઉપર તમે ડબલ ક્લિક કરશો તો તમારો એક્સેસ ઓપન થઈ જશે. ઓકે, આ હતી એની બીજી રીત. હવે જોઈએ ત્રીજી રીત. સ્ટાર્ટ બટન પર ક્લિક કરવાનું છે. આ જે સ્ટાર્ટ બટન છે એના ઉપર ક્લિક કરી ઓલ પ્રોગ્રામ્સ વિકલ્પ પર ક્લિક કરો, બરાબર છે. તેમાં જોવા મળતા વિવિધ પ્રોગ્રામમાંથી માઇક્રોસોફ્ટ ઓફિસમાંથી માઇક્રોસોફ્ટ એક્સેસ પર ક્લિક કરવાથી એક્સેસ શરૂ થશે, બરાબર છે. એકદમ લાંબી રીત છે, બરાબર છે. સ્ટાર્ટ બટનમાં પહેલાં ક્લિક કરવાનું છે, એમાં તમારે ઓલ પ્રોગ્રામ્સ પર ક્લિક કરવાનું છે. ઓકે, હવે એમાં તમને અલગ અલગ વિવિધ પ્રોગ્રામ્સ જોવા મળે છે, બરાબર. એમાં તમારે માઇક્રોસોફ્ટ ઓફિસમાંથી તમારે માઇક્રોસોફ્ટ એક્સેસ પર ક્લિક કરવાનું, બરાબર છે. આ ત્રીજી રીત હતી. એનાથી શું થશે? MS એક્સેસ ઓપન થઈ જશે, બરાબર. હવે આપણે આગળ જોઈએ. પેજ નંબર એના પછીનું જે છે તે પેજ નંબર છે તમારો 36. એમાં આપણે જોઈએ MS એક્સેસમાં ડેટાબેઝ બનાવવું. હવે MS એક્સેસમાં આપણે ડેટાબેઝ બનાવવો છે તો કેવી રીતના આપણે બનાવીએ છીએ, બરાબર. તો હવે એમાં સ્ટેપ 1 છે સૌપ્રથમ MS એક્સેસ ઓપન કરો, બરાબર છે. હવે તમને MS એક્સેસની આગળ આપણે 3 રીત જોઈ ગયા છીએ, બરાબર છે. એમાંથી કોઈ પણ એક રીતમાંથી તમારે MS એક્સેસ ઓપન કરવાનું છે. ઓકે, પછી તમને નીચે મુજબની સ્ક્રીન જોવા મળશે, બરાબર છે. આ તમને જે આ સ્ક્રીન છે આ પ્રમાણે સ્ક્રીન તમને જોવા મળે છે, બરાબર છે. હવે એમાં પછી શું કીધું છે સ્ટેપ 2. લેફ્ટ સાઈડ પર આવેલા ટાસ્ક પેનમાંથી પ્રથમ વિકલ્પ ફીચરિંગ પર ક્લિક કરો. એ ક્યાં આવે છે? તો જો તમે અહીંયા આ બોક્સ જોશો, બરાબર છે, તો તમને સ્ટેપ 2, બરાબર છે, જે તમને અહીંયા દેખાય છે આ ફીચરિંગ લખેલું છે. ઓકે, એના ઉપર તમે ક્લિક કરશો, બરાબર છે, તો તમને આ મુજબ જે સ્ક્રીન આવી છે વચ્ચેની એ તમને જોવા મળશે. ઓકે, હવે આપણે જોઈએ સ્ટેપ 3. બ્લેન્ક ડેટાબેઝ પર ક્લિક કરો. આ જે તમારો બ્લેન્ક ડેટાબેઝ છે, બરાબર છે. સ્ટેપ 3 જો અહીંયા તમને દેખાય છે આ તમારો બ્લેન્ક ડેટાબેઝ છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી સ્ટેપ 4 છે નીચે દર્શાવ્યા મુજબ જમણી બાજુ એક ટાસ્ક પેન ઓપન થશે, જ્યાં ફાઇલ નેમમાં ડેટાબેઝનું નામ આપી ક્રિએટ બટન પર ક્લિક કરવાનું છે. ઓકે, હવે જો તમે ઉપર જોશો તો સ્ટેપ 1માં શું હતું કે તમે સૌપ્રથમ MS એક્સેસ ઓપન કરવાનું છે. ઓકે, હવે સ્ટેપ 2માં શું હતું કે તમારે અહીંયા જે ફીચરિંગ દેખાય છે સ્ટેપ 2માં એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઓકે, હવે સ્ટેપ 3માં શું હોય છે કે જે તમને અહીંયા બ્લેન્ક ડેટાબેઝ તમને અહીંયા દેખાઈ રહ્યો છે, બરાબર છે. આ જે બ્લેન્ક ડેટાબેઝ છે, ઓકે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ કરશો તો શું થશે? તો એના પર ક્લિક કરવાથી અહીંયા જે સાઈડમાં તમને આ જે પેન દેખાય છે આવું ઓપન થશે, બરાબર છે. તો સ્ટેપ 4 જો અહીંયા લખ્યું છે, અહીંયા તમારે ડેટાબેઝ 1 એવું નામ આપેલું છે, બાય ડિફોલ્ટ આપેલું છે. એમાં તમારે તમારું કોઈ પણ ડેટાબેઝનું તમને કોઈ પણ નામ આપવું હોય તો તે તમે આપી શકો છો, બરાબર છે. એ નામ આપી અને પછી જો તમને અહીંયા ક્રિએટનું બટન દેખાશે, જો આ ક્રિએટનું બટન છે, બરાબર છે, એ તમે ક્લિક કરશો, બરાબર, તો એક નવું ડેટાબેઝ તમારું ઓપન થઈ જશે, બરાબર. પછી આગળ છે ટેબલ બનાવવું. હવે આપણે ટેબલ કેવી રીતના બનાવવાનું છે તે જોઈએ. ટેબલ બનાવવા માટેના સ્ટેપ્સ નીચે મુજબ છે, બરાબર. સ્ટેપ 1 શું છે? તો ક્રિએટ ટેબને સિલેક્ટ કરી ટેબલ કમાન્ડ પર ક્લિક કરો. હવે તમે જે આ અહીંયા જોશો, બરાબર છે, આ જે બોક્સ દેખાય છે એમાં તમારું ક્રિએટ ટેબ જો તમને બતાવું છું ક્યાં છે એ
આ તમારું ક્રિએટ ટેબ છે. આમાં થોડુંક ઝાંખું ઝાંખું દેખાશે, તમે આપણે પ્રેક્ટિકલ કરશો એટલે તમને ખ્યાલ આવશે. બરાબર છે. એ ક્રિએટ ટેબ ઉપર તમે ક્લિક કરશો, બરાબર છે, તો આવું ટેબલ તમને દેખાશે, આવું આઇકન. બરાબર છે. એના પર ક્લિક કરવાનું છે. બરાબર. એના ઉપર ક્લિક કરશો તો તમને આ પ્રમાણેનું બોક્સ દેખાશે. બરાબર. એમાં તમારે ક્યાં ક્લિક કરવાનું છે? ડિઝાઇન વ્યૂમાં ક્લિક કરવાનું છે. આપણે આગળ જોઈએ. સ્ટેપ 2, ડેટાશીટ ટેબમાં, એટલે કે ડેટાશીટ ટેબ એટલે કે જો આ ડેટાશીટ ટેબ છે તમારી આ, બરાબર છે, એમાં વ્યૂ ઓપ્શનને સિલેક્ટ કરી ડિઝાઇન વ્યૂ સિલેક્ટ કરવાનું છે. બરાબર છે. હવે એમાં તમારે આ ડિઝાઇન વ્યૂ જે છે, બરાબર, ડેટાશીટ વ્યૂ દેખાય છે, બરાબર, એમાં તમારે ડિઝાઇન વ્યૂ છે એ તમારે સિલેક્ટ કરવાનો છે, આ ડિઝાઇન વ્યૂ. ઓકે. હવે પછી આગળ જોઈએ સ્ટેપ 3, જેથી સેવ એઝ ડાયલોગ બોક્સ ઓપન થશે. તેમાં ટેબલ નેમમાં ટેબલનું નામ આપવું. બરાબર છે. હવે આ ડિઝાઇન વ્યૂમાં તમે ક્લિક કરશો તો તમને આ પ્રકારનું અહીંયા જે દર્શાવ્યા પ્રમાણેનું તમને આ બોક્સ દેખાશે સેવ એઝનું. બરાબર છે. તો તમારે સેવ એઝ એટલે કે સેવ કરવું, એટલે કે સંગ્રહ કરવો. બરાબર. તો એમાં તમારે ટેબલનું નામ આપવાનું છે. બરાબર. અહીંયા પછી તમારે શું કરી દેવાનું છે? ઓકે કરી દેવાનું છે. બરાબર. પછી આગળ જોઈએ સ્ટેપ 4, ફિલ્ડ નામમાં જે ફિલ્ડ ટેબલમાં ઉમેરવી હોય તેનું નામ ઉમેરી, ડેટા ટાઈપ સિલેક્ટ કરી અને ચોકડી પર ક્લિક કરવું. ચોકડી એટલે કે આ બટનને કયું કહેવાય છે? બટન ક્લોઝ બટન કહેવામાં આવે છે. આ ક્લોઝ બટન એટલે કે જે કંઈ પણ પ્રોગ્રામ તમારો ચાલુ હોય તે બંધ થઈ જાય છે. ઓકે. સ્ટેપ 4 શું છે? ફિલ્ડ નેમમાં જે ફિલ્ડ ઉમેરવાની હોય તે ઉમેરી અને ડેટા ટાઈપ સિલેક્ટ કરી અને ક્લોઝ બટન પર ક્લિક કરી દેવાનું છે. બરાબર છે. ફિલ્ડ નેમમાં ધારો કે તમારે કોઈ નંબર ઉમેરવાના હોય, બરાબર છે, તો નંબર ટાઈપ કરવાનું, પછી એની ડેટા ટાઈપ તમારે સિલેક્ટ કરી દેવાની. ઓકે. અને એના પછી તમારે ચોકડી બટન પર ક્લિક કરી દેવાનું. પછી શું થશે? તો સ્ટેપ 5 આપણે જોઈએ. ઓપન થયેલ ડાયલોગ બોક્સમાં યસ બટન પર ક્લિક કરવું. બરાબર છે. આ તમે ક્લોઝ કરશો એટલે તમને બીજું ડાયલોગ બોક્સ તમને દેખાશે. બરાબર. એમાં તમારે યસ જે બટન હશે એના પર ક્લિક કરવાનું છે. ઓકે. પછી આગળ આપણે જોઈએ સ્ટેપ 6, લેફ્ટ સાઈડ નેવિગેશન પેનમાં જે ટેબલ ઓપન કરવું હોય તેના પર રાઈટ ક્લિક કરી ડિઝાઇન વ્યૂ સિલેક્ટ કરતા ટેબલ ડિઝાઇન વ્યૂમાં ઓપન થશે. બરાબર છે. હવે જે આ બાજુ જે નેવિગેશન બાર તમને દેખાય છે, નેવિગેશન પેન, બરાબર, ડાબી બાજુ, એમાં જે ટેબલ ઓપન કરવું હોય તે ટેબલ પર શું કરવાનું છે? રાઈટ ક્લિક કરવાનું છે. રાઈટ ક્લિક કરવાની અને પછી ડિઝાઇન વ્યૂ સિલેક્ટ કરતા, બરાબર છે, રાઈટ ક્લિક કરશો એટલે તમને ત્યાં ઓપ્શન બતાવશે. એમાં તમારે ડિઝાઇન વ્યૂ સિલેક્ટ કરવાનું છે અને એક સિલેક્ટ કરશો એટલે તમારું ટેબલ છે તે ડિઝાઇન વ્યૂમાં ઓપન થશે. તમને જો આ અહીંયા જે તમને બોક્સ દેખાય છે, ડાયલોગ બોક્સ, બરાબર છે, એમાં તમે જોઈ શકો છો આવી રીતના ટેબલ તમારું ઓપન થશે. આ બધું ફિલ્ડ નેમ છે આ બધી. બરાબર છે. આ ફિલ્ડ નેમને આપણે ક્રિએટ કરીએ છીએ તો એની આપણે ડેટા ટાઈપ પણ આપણે એનું સિલેક્ટ કરેલ છે. તો નેમ જે છે એમાં આપણે ટેક્સ્ટ લખ્યું હશે. બરાબર છે. એટલે કે નેમ જે છે એમાં ખાલી લખાણ લખી શકાશે, આંકડા લખી શકાશે નહીં. બરાબર છે. પછી ફોન નંબર, તો એમાં ફોન નંબરમાં શું થશે? નંબર લખી શકાશે, પછી માહિતી લખાય નહીં એમાં. બરાબર છે. પછી એડ્રેસમાં ટેક્સ્ટ થશે DOB, બરાબર, એટલે કે ડેટ ઓફ બર્થ. બરાબર છે. ડેટ ઓફ બર્થ જન્મ તારીખ થશે. બરાબર. એમાં તમે તારીખ અને સમય લખી શકો છો. અને મોબાઈલ નંબર છે એમાં તમે આંકડાનો મોબાઈલ નંબર લખી શકો છો, 10 આંકડાનો મોબાઈલ નંબર લખી શકો છો. બરાબર છે. તો આ તમારું એક ટેબલ તમારું તૈયાર થઈ ગયેલું અહીંયા તમને દેખાય છે. બરાબર છે. ઉપર દર્શાવેલ ટેબલમાં ડેટા એન્ટ્રી કરી શકાય છે. આ જે પ્રમાણે ટેબલ દેખાય છે એમાં તમે અહીંયા માહિતી લખીને તમારી ડેટા એન્ટ્રી કરી શકો છો. બરાબર. આ સાથે આપણું આ યુનિટ પૂરું થાય છે. હવે આપણે એનું જોઈએ સ્વાધ્યાય. બધા વિદ્યાર્થી મિત્રો પોતાની કોમ્પ્યુટરની ચોપડી ખુલ્લી રાખશે અને આ બતાવ્યા પ્રમાણેના જવાબ લખતા જશે. બરાબર છે. અને આ રાઉન્ડ જે છે એ પણ તમારે પૂરવાના છે. પેલું છે RDBMSનું પૂરું નામ શું છે? તો એનો જવાબ આવશે તમારો RDBMSનું પૂરું નામ છે રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. અહીંયા તમારો ઓપ્શન આવશે જવાબમાં A. પછી બીજું છે ખાલી જગ્યા ડેટાબેઝનો મુખ્ય ભાગ છે. બરાબર. તો અહીંયા આવશે તમારું ટેબલ, ઓપ્શન C. પછી આગળ છે ટેબલમાં આડી હરોળને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો આપણે જે ટેબલ બનાવીએ છીએ એમાં જે આડી હરોળ હોય, બરાબર છે, એને કહેવાય છે રેકોર્ડ, એટલે કે ત્યાં તમારો ઓપ્શન આવશે B. પછી ચોથું જોઈશું. ચોથી ખાલી જગ્યા છે ટેબલમાં ઊભી હરોળને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઊભી હરોળને ફિલ્ડ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો,
આ તમારે જે ઓપ્શનમાં જે જવાબ આવતા હોય છે બરાબર, એની પાછળનું જે વર્તુળ છે બરાબર છે, ધારો કે અહીંયા એ ઓપ્શન આવે છે જવાબમાં, તો આ વર્તુળ છે એ તમારે આખું પૂરવાનું છે બરાબર. પછી 5મો સવાલ છે, ખાલી જગ્યા એટલે બધી જ માહિતીમાંથી માત્ર ઈચ્છિત માહિતી મેળવવી બરાબર. તો એમાં તમારો જવાબ આવશે ક્વેરી, ઓપ્શન સી. ખાલી જગ્યા એ એક સૂચનાઓનો સમૂહ છે બરાબર. તો અહીંયા તમારો જવાબ આવશે ડી, મેક્રો બરાબર છે. મેક્રો એ સૂચનાઓનો સમૂહ છે. પછી 7મી ખાલી જગ્યા જોઈએ, MS એક્સેસમાં કુલ ખાલી જગ્યા પ્રકારની ડેટા ટાઈપ છે બરાબર. તો અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન ડી, 9 પ્રકારના ડેટા ટાઈપ છે બરાબર છે. પછી આગળ જોઈએ, એ આપણે પ્રેક્ટિકલ કરશું ત્યારે હું તમને બતાવીશ બરાબર છે કે કઈ રીતના ડેટા ટાઈપ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. પછી આવે છે 8મી ખાલી જગ્યા ડેટા ટાઈપ અંક, અક્ષર, વિશેષ ચિહ્નો માટે વપરાય છે. તો અહીંયા તમારો ઓપ્શન આવશે ટેક્સ્ટ બરાબર છે. વિશેષ ચિહ્નો તમારે લખવા હોય બરાબર છે, અક્ષર લખવા હોય, અંક હોય કોઈ પણ જાતના બરાબર છે, તો એના માટે તમારો અહીંયા ડેટા ટાઈપ આવશે ટેક્સ્ટ બરાબર. પછી આગળ આપણે જોઈએ, મેમો ડેટા ટાઈપ ખાલી જગ્યા અક્ષર સુધીનો ડેટાનો સંગ્રહ કરે છે. તો અહીંયા તમારો જવાબ આવશે 64,000 સુધીનો અક્ષર સુધીનો ડેટા સંગ્રહ કરે છે, ઓપ્શન સી. પછી 10મું છે, ફોન નંબર, હાજરી નંબર વગેરે વિગતોનો સંગ્રહ કરવા માટે ખાલી જગ્યા ડેટા ટાઈપનો ઉપયોગ થાય છે. તો આપણને બધાને ખબર જ છે કે ફોન નંબર આવે અને હાજરી નંબર આવે એમાં નંબર આવે છે બરાબર. એટલે અહીંયા કયા ડેટા ટાઈપનો ઉપયોગ થશે? ઓપ્શન બી, નંબરનો. પછી 11મું છે, ચલણી નોટોની વિગતનો સંગ્રહ કરવા માટે ખાલી જગ્યા ડેટા ટાઈપનો ઉપયોગ થાય છે. તો ચલણી નોટો છે બરાબર છે, એટલે કે નાણું, કરન્સી એટલે શું થાય? નાણું થાય બરાબર. એટલે અહીંયા તમારો ડેટા ટાઈપ આવશે કરન્સી, ઓપ્શન બી. પછી આગળ છે 12મી ખાલી જગ્યામાં 2 જવાબમાંથી કોઈ એક જ જવાબ આવે છે બરાબર છે. તો અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન સી, યસ આવશે અને કાં તો નો આવશે બરાબર છે. તો ઓપ્શન આવશે તમારો ઓપ્શન સી બરાબર. પછી આપણે આગળ જોઈએ 13મી ખાલી જગ્યા, ડેટાબેઝમાં ચિત્રનો સંગ્રહ કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે બરાબર છે. તો ડેટાબેઝમાં તમારી માહિતી સાથે ચિત્રનો સંગ્રહ કરવો છે તો એના માટે OLE ઓબ્જેક્ટનો ઉપયોગ થાય છે બરાબર. અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન સી. ધારો કે વિદ્યાર્થીનો હોય પાસપોર્ટ સાઇઝનો ફોટો મૂકવો હોય નામની સાથે, તો આના માટે OLE ઓબ્જેક્ટનો ઉપયોગ થાય છે. પછી 14મું છે, બાય ડિફોલ્ટ ડેટાબેઝનું નામ ખાલી જગ્યા આપવામાં આવે છે. તો બાય ડિફોલ્ટ એટલે કે ઓટોમેટિક એની જાતે જ ડેટાબેઝનું નામ ડેટાબેઝ 1 એવું રાખવામાં આવે છે, એટલે કે ઓપ્શન એ આવશે તમારો જવાબ બરાબર. પછી આવે છે 15મી ખાલી જગ્યા, MS એક્સેસમાં ડેટાબેઝના નામની સાથે ખાલી જગ્યા એક્સટેન્શન લાગે છે બરાબર. તો આના માટે આવશે ઓપ્શન સી, .ppt આ એક્સટેન્શન લાગે છે. પછી આગળ છે 16મી ખાલી જગ્યા, એક ખાનામાંથી બીજા ખાનામાં જવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ કરશો બરાબર. એક ખાનામાંથી બીજા ખાનામાં જવા માટે આપણે ટેબ કીનો ઉપયોગ થાય છે, ઓપ્શન ડી. પછી 17મી ખાલી જગ્યા, જરૂરિયાત પ્રમાણે સુવ્યવસ્થિત રૂપમાં માહિતીની રજૂઆતને ખાલી જગ્યા કહે છે. માહિતી વ્યવસ્થિત રીતના ગોઠવાયેલી હોય છે બરાબર છે બરાબર, તો એને કહેવાય છે રિપોર્ટ, ઓપ્શન ડી. પછી 18મું છે, જન્મ તારીખનો સંગ્રહ કરવા માટે તમે કયા ડેટા ટાઈપનો ઉપયોગ કરશો? તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ જ હશે કે જન્મ તારીખમાં શું આવે, એક તો તારીખ આવે અને સમય આવે છે બરાબર. તો જન્મ તારીખનો સંગ્રહ કરવા માટે તમારે કયા ડેટા ટાઈપનો ઉપયોગ કરશે? ડેટ એન્ડ ટાઈમ બરાબર, ડેટ ટાઈપ એટલે કે ઓપ્શન ડી. પછી 19મી ખાલી જગ્યા, આ જે ચિહ્ન છે એ કયો રેકોર્ડ દર્શાવે છે? તો તે ફર્સ્ટ રેકોર્ડ દર્શાવે છે, ઓપ્શન એ આવશે આમાં તમારો. પછી 20મી ખાલી જગ્યા, આ જે ચિહ્ન છે તે કયો રેકોર્ડ દર્શાવે છે? તો ઓપ્શન ડી, કરંટનો રેકોર્ડ દર્શાવે છે બરાબર. પછી 21મી ખાલી જગ્યા છે, આ જે ચિહ્ન બતાવેલું છે 21મી ખાલી જગ્યામાં આ જે ચિહ્ન એ કયો રેકોર્ડ દર્શાવે છે? તો કે નેક્સ્ટનો રેકોર્ડ દર્શાવે છે બરાબર, એટલે કે ઓપ્શન બી આવશે આમાં. પછી 22મો છે, ટેબલને સેવ કરતા બાય ડિફોલ્ટ ટેબલનું નામ શું દેખાશે? તો ઓટોમેટિક, બાય ડિફોલ્ટ એટલે શું થાય? ઓટોમેટિક ટેબલનું નામ શું દર્શાવાશે? તો કે ઓપ્શન બી, ટેબલ 1 બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે આ સાથે અહીંયા આપણું આ યુનિટ પૂરું થાય છે બરાબર છે. અને અહીંયા જે આ વર્તુળ તમને દેખાય છે એ તમે પૂરી દેજો બરાબર. હવે આગળનું યુનિટ છે તે આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.